આજે આપણે ખમણ ઢોકળા બનાવીએ છીએ। આ એક કચોરું ચણાનો લોટ છે। ચણાના લોટને પહેલાં ચાળી નાખવાનો। ચણાનો લોટ ચણાના લોટને ચાળવો પડે, કારણ કે ગાંઠા હોય ને। આ ચરાઈ ગયો છે। હવે આ દરેલી સાકર નાખવાની અંદર 3 ચમચા। હવે એની અંદર થોડીક હળદર નાખવાની, 1 નાની ચમચી જેટલી। આ લીંબુના ફૂલ છે 1 ચમચો। આ 2 ચમચા તેલ છે। પછી પાણીથી લોટ બાંધવાનો। ચણાના લોટમાં પાણી નાખવાનું। આટલું ઢીલું રાખવાનું। હવે હું આમાં તેલ ચોપડીશ, એટલે ઉખડવામાં વાંધો ના આવે। આ કઢાઈ આવી હોવી જોઈએ। હું આ કઢાઈની અંદર ઢોકળા મૂકીશ। આ રીંગ છે ને એની અંદર હું પાણી નાખીશ। પહેલાં પાણી ઉકળવા દેવાનું। આ લોટમાં હું નિમક નાખું છું 2 ચમચી જેટલું। આ ઈનો છે, બે ને અડધી ચમચી નાખવાની ને પછી એકદમ હલાવવાનું। ઈનો ને નિમક છેલ્લે નાખવાનું। પાણી ઉકળે છે, હવે હું આ મૂકી દઈશ ને એની અંદર હવે લોટ નાખીશ। વીસ મિનિટ રાખવાનું। ઢોકળા થાય ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈએ। આમાં 3 ચમચા તેલ નાખું છું। નાખીશ 3 ચમચી। પછી લાલ મરચાં નાખીશ 4-5। પછી લીલા મરચાં નાખીશ। પછી લીમડો નાખીશ। તલ નાખીશ 2 ચમચી।
ખાંડ નાખીશ 3 ચમચી. નિમક નાખીશ 1 ચમચી. થોડુંક પાણી નાખીશ. જરાક વાર થઈ ગયું છે. ઢોકળા થઈ જાય ને એટલા એના ઉપર વઘાર નાખવાનો. હવે જોઈએ આપણે થઈ ગયું હોય તો. થઈ ગયું છે. આપણે જોવાનું આવે કીસું નાખીને. હા, ચોટે નહીં તો થઈ ગયું હોય. અને 5 મિનિટ ઠરવા દેવાનું. આ ઢોકળું લઈ ડીશમાં કાઢી લીધું છે. હવે હું એની ઉપર વઘાર નાખીશ. આવી રીતે વઘાર નાખવાનો. પછી ધાણા છાંટવાના. પછી નારિયેળ છાંટવાનું. ખમણ ઢોકળા થઈ ગયા છે.